પ્રણામ. આ દર્શન જ્ઞાન ચારિત્રની આ ગેમ આખી ગેમ છે. એની અંદર શિક્ષકે દર્શનના બધા ઉપકરણ પહેલાં બાળકોને સમજાવવા કે આ કયું ઉપકરણ છે, શેના માટે વપરાય, એ પહેલાં આખું સમજાવવાનું, એનો આખો એક ક્લાસ લેવાનો. એવી રીતે જ્ઞાનના કયા કયા ઉપકરણ છે, એનું નામ શું છે અને એનો ઉપયોગ એવી રીતે વન બાય વન એને સમજાવવાના. અને એવી રીતે ચારિત્રના કયા કયા ઉપકરણ છે, એનું નામ શું અને એનો ઉપયોગ ક્યારે ને ક્યાં કેવી રીતે થાય, એ ટીચરે બાળકોને સમજાવવાના. બરાબર. અને હવે આ દર્શન જ્ઞાન ચારિત્રના પત્તા બનાવવામાં આવ્યા છે. એની અંદર આપણે જેમ રમી રમીએ છીએ એવી રીતે પણ આ દર્શન જ્ઞાન ચારિત્રની રમી રમવાની છે, જેની અંદર બે બાળક, ત્રણ બાળક કાં તો ચાર બાળક રમી શકે. ગેમના સ્ટાર્ટિંગમાં દરેકને છ છ કાર્ડ પત્તા આપવાના. અને ગેમનો જ ટાર્ગેટ શું છે કે દરેક આપણી પેરમાં બે કમ્પલસરી દર્શનના ઉપકરણ હોવા જોઈએ, બે કમ્પલસરી જ્ઞાનના ઉપકરણ હોવા જોઈએ અને બે ચારિત્રના ઉપકરણ હોવા જોઈએ. હવે એની અંદર પણ પાછું દર્શનની અંદર આ જે રેડ બોર્ડર કરી છે એમાંથી આ દીપક અને કાં તો ધૂપિયું આ બેમાંથી એક કમ્પલસરી હોવું જોઈએ અને બાકીનું એક કોઈપણ એક હોઈ શકે આમાંથી. એવી રીતે જ્ઞાનની અંદરમાં કાં તો સાપડો કાં તો પોથી બેમાંથી એક એક કોઈપણ કમ્પલસરી હોવું જોઈએ અને બાકીના ઉપકરણમાંથી કોઈપણ એક હશે તો ચાલશે. એવી રીતે ચારિત્રના ઉપકરણની અંદરમાં કટાશણું આ રેડ બોર્ડર અને ઓગોપતિ આ બેમાંથી કોઈપણ એક કાર્ડ કમ્પલસરી હોય એનામાં હોવું જોઈએ અને બાકીના ચારિત્રના ઉપકરણમાંથી કોઈપણ એક હોવું જોઈએ અને જેનું આ પહેલું થઈ જાય બાળકનું એ જીતી ગયો. પ્રણામ. આપણે આ દર્શન જ્ઞાન ચારિત્રનો આપણે ડેમોનો સમજીએ. દરેક અમે અહીંયા ત્યાં ત્રણ જણા બેઠા છીએ, એવી રીતે બે કે ચાર જણા પણ રમી શકીએ અને દરેકને છ છ પત્તા આપવામાં આવશે. હવે તમારે આમાંથી આપ આ જે પહેલું ઓપન કર્યું છે એ લઈ શકો અને કાં તો આમાંથી એક લઈ શકો. હા, હવે મારા આખો સેટ થઈ ગયો છે. હવે તમે અહીંયા જોશો કે મારા બે ચારિત્રના ઉપકરણ થઈ ગયા છે. એની અંદરમાં જે કમ્પલસરી કટાશણું એ થઈ ગયું છે, જ્ઞાનની અંદર પોતી જે કમ્પલસરી છે એ પણ થઈ ગયું અને બીજું પણ જ્ઞાનની અંદરમાં મારી પોથી છે એ જે કમ્પલસરી અને બીજું આ પેન્સિલ જે થઈ ગયું એ બે જ્ઞાનના ઉપકરણ થઈ ગયા અને ત્રીજું દર્શનના ઉપકરણની અંદર ઓરસ્યો છે અને દીપક. અને દીપકમાં દીપક કમ્પલસરી હતું, એક થઈ ગયું. ધૂપ દીપમાંથી એક હતું એ આ કમ્પલસરી. એ રીતે દરેકના બે બે પણ થઈ ગયા અને એમાંનું એક એકનું કમ્પલસરી પણ થઈ ગયું. આ રીતે જેનું પહેલું થઈ જાય એ જીતી જાય.